वशिष्यते। ॐ शांति शांति शांति। श्रुतिस्मृतिपुराणानां आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेरि मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। तो हवे ग्रंथकार पहला तो हमने विराट पुरुष अने पुरुष सूक्त में जो वर्णन है एनो संबंध में बतावे पछी विराट पुरुष ने वैश्वर जो वर्णन है छंद के उपनिषद में एनो पण संबंध में बतावे। हवे आगा बृहदारण्यक में जो वाक्य से तम जातम अभिव्याददात आ प्रकार विराट नो जारे जन्म थयो विराट ने उत्पत्ति थई त्यारे हिरण्यगर्भ एने पोतानु मोह पोळो कर्यो शेन मने एने खाई जवा माटे। ई जे वाक्यो छे ई वाक्यो नी व्याख्या वे करू एनी जोईने आ विराटे चीज पाड़ी भाण एम करने एने शब्द नु उच्चारण कर्यो एमांथी वाणी उत्पन्न थई। आ प्रकार जे वाक्य छे एनी व्याख्या हवे करे छे। सेनमड़ा हुं कहेशे मुमुक्षुणां तत्र वैराग्याय मुमुक्षुओमां वैराग्य उत्पन्न करवा माटे के आ हिरण्यगर्भ के विराट नहीं पदवी प्राप्त कर्या पछी पण ए स्थिति पहोंच्या छतां पण मनुष्य अक्षुधा भय के काम विकासमांथी मुक्त थतो नथी अर्थात ए पण संसार अंतर्गत छे। वही हिरण्यगर्भ में क्षुधा छे अने आ विराट जैसे एनो खोराक छे ए परथी एक भोक्ता छे बीजु अन्न छे ए प्रकारनी उपासना माटे पण आ जातनो वर्णन छे। एवं भूतम सुतम वीक्ष्य मृत्यु क्षुत पीड़ितो वृषम आ रीते समस्त ब्रह्मांड जन देह छे एवा पोताना पुत्र विराट ने वैश्वानन ने जन्म लो जोईने क्षुत पीड़ित मृत्यु क्षुधा अत्यंत पीड़ायेलो आ मृत्यु अर्थात हिरण्यगर्भ हिरण्यगर्भ वदनम अत्तुम व्यातम अथ अकरोत अत्तुम तो इन्हें खाई जवा माटे विराट ने खाई जवा माटे पोताना मोहने इन्हें पोळो कर्यो भूख थी क्षुधा ने कारण क्षुत पीड़ितो वृषम अत्यंत पीड़ायेलो क्षुधा थी वह हिरण्यगर्भे इन्हें खाई जावा माटे पोतानो मोह पोळो कर्यो। एटले प्रसंगनो प्रसंगोपात ग्रंथकार क्षुधा विषय घणी वातो करे छे। कारण प्रश्न ए थयो के भाई पुत्र ने खाई जवानी इच्छा हिरण्यगर्भमां केवी रीते जन्मी भगवान हिरण्यगर्भमां पोताना पुत्र ने पण खाई जवानी आवी इच्छा केम जन्मी तो एटला माटे के क्षुधा अत्यंत अनर्थ करनारी छे। केवी रीते सोळ श्लोक नी अंदर आ क्षुधा के भूख केवा अनर्थ करे छे एनु आपणने एकदम आई मीन बहु ज ड्रामेटिक तादृश वर्ण आपणने अहीं आपे छे। अहो क्षुधा पिशाचीयम् मति भ्रंशम न कस्य हि कुरुते आ क्षुधा रूपी पिशाची जे छे ए कोनी बुद्धि ने भ्रष्ट नथी करते। यदयम देव सुतम अत्तुम समुद्यतः जेने कारणे आ देव के भगवान हिरण्यगर्भ पण पोताना पुत्र ने खाई जवा माटे प्रवृत्त थयो। अस्मिन् समग्र संसारे क्षुधा रोगो अति दुस्सह समग्र संसार अंदर क्षुधा नामनो रोग छे
इन्हें सहन करो, अत्यंत कठिन छे। अस्य नास्ति प्रतिकार है विना अन्नस्य ही भक्षणात्, अन्ननु भक्षण करवा सिवाय अक्षुधा नाम रोगनी कोई दवा छे नहीं। अने जहां सुधी एनो प्रतिकार न थाय त्यां सुधी एने सहन करो, अत्यंत मुश्किल छे। पुत्रस्य मरणे दुःखम निस्सीमं जायते यतः, मुके शंका जन जी के पोताना पुत्रना मरण दुःख तो असीम छे, छता पण ततो धिगतमं दुःखम शुधायम नास्ति छता। आ पोताना पुत्र ने पण खाई जवा तैयार थे, बतावे छे के पुत्रना मरणना दुःख करता पण आ क्षुधा वाले जन दुःख वधारे असह्य छे, એમાં કોઈ શંકા નથી। યસ્માદ હિરણ્ય ગર્ભોયમ ક્ષુધા દુઃખ પ્રશાંતે, કારણ કે એનો દ્રષ્ટાંત હિરણ્ય ગર્ભ સ્વયં છે। આ હિરણ્ય ગર્ભે પણ પોતાના ક્ષુધાના દુઃખની શાંતિ કરવા માટે સુતસ્ય મરણાત દુઃખમ તિરસ્કૃત્ય પ્રવર્તતે, પોતાના પુત્રના દુઃખ મરણના દુઃખની ગણના ન કરીને પણ એને ખાઈ જવા માટે પ્રવૃત્ત થયો, એ બતાવે છે કે પુત્રના મરણ દુઃખ કરતા પણ શુદ્ધાનું દુઃખ સહન કરવું વધારે કઠિન છે। તો એ જમાનાની જ વાત નથી, અત્યારે પણ આ વસ્તુ જોવામાં આવે છે। પિતૃ માતૃ ગુરુ ભ્રાતૃ પુત્ર મિત્ર કરત્રકમ શુદ્ધાત્રો હિનસ્તિ અત્ર અત્ર લોકે, આ જમાનાની અંદર પણ પિતા માતા ગુરુ ભાઈ પુત્ર મિત્ર પત્ની ક્ષુધાતે આતુર થયેલો ક્ષુધાતે પીડિત મનુષ્ય આ બધાની પણ હિંસા કરવા પ્રવૃત્ત થઈ ગયા છે, એટલે એમને મારી ના નાખે તો પણ એમના ભાગનું અન્ન ઝૂંટવી લે છે, એમ કરે ને એમને અન્નથી વંચિત રાખે છે, એટલે એ રીતે એમની હિંસા જ કરે છે। નિર્ગુણો રાક્ષસો યતઃ, કારણ કે ક્ષુધા માણસને અત્યંત નિષ્ઠુર જાણે કે રાક્ષસ બનાવી દે છે। सत्यम शौचम श्रेयो धैर्यम बलम वीर्यम पराक्रमम यशो धर्मादिकाम चान्यान गुणान हंति क्षुधा क्षणात्। अक्षुधा एक क्षण ની અંદર બધું હણી લે છે। સત્ય શૌચ એટલે પવિત્રતા, શ્રી એટલે શોભા, ધીરજ ધૈર્ય બળ શરીરનું બળ, વીર્ય મનનું બળ, પરાક્રમ યુદ્ધ કરવાની શક્તિ પોતાનો યશ, ધર્માદિકાન ધર્મ વગેરે આ બધા અને બીજા બધા જે કઈ ગુણો છે, દયા વગેરે જે ગુણો છે, આ બધાને ક્ષણભરમાં અક્ષુધા નામનો વ્યાધિ પિશાચી હરી લે છે। ભુભુક્ષિતો નિષ્કરુણ સદ્ય એવ વિજાયતે, સ્વવત ભર્ત્સયતિ સ્વીયાન યતો ભાર્યાદિકાનયમ। જો ભાઈ આ માણસ નિષ્કરુણ વિજાયતે, બુભુક્ષિત જેને ભૂખ લાગે છે માણસની કરુણા જતી રહે છે, એ નિષ્ઠુર બની જાય છે। સ્વત ભર્સયતિ સ્વીયાન, જેમ કોઈ કૂતરાને હડસે લે હળધૂત કરે તે રીતે પોતાના હળધૂત કરે દે છે। યતો ભાર્યાદિકાન અયમ, આ ક્ષુધાથી પીડિત મનુષ્ય પોતાની પત્ની વગેરે અત્યંત પ્રિય સ્વજનોને પણ કૂતરાને મળદૂત કરી દે છે, એ ભૂખથી અત્યંત નિષ્ઠુર બની જાય છે। હવે 49 પાના પર આગળ 273 માં શ્લોકથી કહે છે, અસ્ય બલમહો ચિત્રમ दृश्यते सर्वदेहिषु यत एषा निहन्त्येतान् गुणान् दोषांश्च कृत्स्नशः। अस्याः बलम् अहो अहो, આશ્ચર્યની વાત છે કે અસ્યાહ બલમ, જુઆ ક્ષુધાનો બળ તો જુઓ, ચિત્રમ સર્વદેહિષુ દૃશ્યતે, બધા પ્રાણીની અંદર આ ક્ષુધાનો જે બળ છે અત્યંત વિચિત્ર છે, વિવિધ પ્રકારનો છે, વિચિત્ર છે, આશ્ચર્યકારી છે। અસ્યા ક્ષુધાયાહ ચિત્રમ બલમ યત એતાન સત્યાદિન ગુણાન દોષાંશ, એ બધા ગુણ ને યહત એષા
नियंतेतान गुणान दोषान से कृष्णश जो आ क्षुधा जैसे बद्दा गुण दोष बधा नु हरण करे छे ई गुण ने खाई जाय छे दोष ने खाई जाय छे आम दोष ने गुण करता वधारे प्रबल गणवामां आवे छे पा गुण ने खाई जाय छे दोष ने खाई जाय छे पहला दोष गुण ने खाई जाय अभी आ दोष ने खाई जाय यत एषा निहंत एतान गुणान दोषान से कृष्णश निहंते अगर तो प्रकार है असत्य शौच श्रीय धैर्य बल वीर्य पराक्रम आ बदा सदगुण जो मनुष्य में से ये बदा ने खाई जाए तो दुपरान मनुष्य ना दोष ने पण खाई जाए एटले के आ क्षुधा मनुष्य ना दोष ने पण काबू में करी ले एना पर विजय प्राप्त करे दोषांश प्रबलतया प्रसिद्धा निद्राधीन आ निद्रा वगैरह दोष तो जाणीता छे एवं निद्रा वगैरह दोष ने पण आ क्षुधा एना पर काबू मेळवेला छे एना पर विजय प्राप्त करे छे ईशे हंती जयतीति एना पर पण विजय प्राप्त करे छे एनो अर्थ शुं थयो टीका करगा छे अति बलतया दोष विजयाच तस्याः महादोषत्वं परिवश्यति इति भावः अति बलतया अत्यंत बलवान छे अक्षुधा दोष विजयाच तो अत्यंत बलवान होने कारण जे बदाय दोष पर पण विजय प्राप्त कर ले तो जो आगळ के उदय प्रमाणे गुण करता दोष वधारे प्रबळ होय छे अने आ क्षुधा अत्यंत प्रबल होने कारण दोषो पर विजय प्राप्त करे तस्या महादोषत्व परिवश्यति महडे आ क्षुधा तो महादोष रूपी छे ये वस्तु सिद्ध थाय छे तो चलो क्या दोष ने हरी ले छे आ काम क्रोध लोभ निद्रा आ बदा दोष ने आ क्षुधा हरी ले छे आ सत्य शौच बदा तो हरी ले छे काम क्रोध लोभ आ दोष ने पण हरी ले छे तत्र निद्रा क्रोधयो हो जेम दर्शयति आ क्षुधा केवी रीते निद्रा ने क्रोध आ दोष पर केवी रीते विजय प्राप्त करे छे ई बतावे छे पछीना श्लोक मां मृदौ मृदौ शुचौ शयानोऽपि यतो निद्रां न गच्छति क्षुधितः क्रोधमायाति नैव चित्तापहारिणीः मृदौ એટલે કે મૃદુ શુચૌ શુચિ શયાનોપિ ટૂંકમાં કોમળ અને સ્વચ્છ એવી પથારી ની અંદર સુતેલો માણસ પણ આવી તો કે શૈયા હોય જે અત્યંત કોમળ હોય સ્વચ્છ હોય એમાં સુતેલો માણસ હોય ભૂખ્યો હોય ભૂખ્યા માણસને સારામાં સારી આપણે પથારી આપીએ કોઈ બધા રીતે બરાબર હોય કોમ હોય સ્વચ્છ હોય બધી રીતે છતાં પણ નિદ્રા ને ગચ્છતી ભૂખ્યા માણસ ને ઊંઘ આવતી નથી શુધિત કોણ છે શુધિત કોમ ને શૈયા આવે નિદ્રા ને ગચ્છતી એની શૈયા એટલે એની પથારી અત્યંત કોમળ હોય સ્વચ્છ હોય છતાં પણ બિચારા ભૂખ્યા માણસ ઊંઘ નથી આવતી એનો અર્થ એ થયો કે ઊંઘ નિદ્રા કરતા પ્રભાસ ઊંઘ નથી આવવા દેતી પછી કહે છે સુધી તો ક્રોધમ આયા તે નહી અને આ ભૂખ્યો માણસ છે ને એ પોતાના ક્રોધને પણ દબાવી રાખે છે ક્યારે તથા અન્નદાતરી તિરસ્કૃતી આપી માણસ એકદમ ભૂખ્યો થયો હોય ભીખ માગતો હોય અને એને અન્ન આપનાર માણસ તિરસ્કાર પૂર્વક એને અન્ન આપે કે ખા ભાગ શરમ નથી આવતી ઘણા લોકો આવું કરતા હોય છે એક રોટલી આપે એને ઘણું અપમાન કરે અપમાન થતો બધો તિરસ્કાર થતો હોય મનમાં ક્રોધ જન્મ એક લગાવી દો
परंतु પોતાના ક્રોધ ને કાબુમાં રાખે છે અને જે અન્ન આપવામાં આવે છે લઈ લે છે. કઈક ક્ષુધાનો દોષ એવો છે ને કે એ સહન કરી શકતો નથી, અને માટે અન્નદાતરી તિરસ્કુરવતી અપી, અન્નદાતા એનો તિરસ્કાર કરતો હોય તો પણ ક્રોધમ નહીં વયાત એ પ્રસિદ્ધમ, એ ક્રોધ નથી કરતો અથવા એને ક્રોધ નથી જન્મતો, ઉલટો એને સંતોષ હાસ સારો મળી ગયો. સામાન્ય સંજોગોમાં જે પ્રકારનો વર્તન અત્યંત ક્રોધ જન્મ આવે એ આ સંજોગોમાં ક્રોધ જન્માવતો નથી, સંતોષ જન્મ. ચાલો અન્ન મળી ગયો, કઈ ખોરાક મળી ગયો, ચાલો ભૂખ ને સંતોષ. પછીના શ્લોકોની અંદર આ કામની વાત કરે છે, એ હું વાંચવાનું નથી. પછી એના પછીના શ્લોકમાં 50મા પાના પર લોભ જેમ આહાર, કામના એટલે ક્રોધ પર વિજય બતાવ્યો, નિદ્રા પર વિજય બતાવ્યો, ક્રોધ પર વિજય બતાવ્યો, કામ પર વિજય બતાવ્યો, હવે લોભ પર વિજય બતાવે છે 270મા શ્લોકની અંદર. હિરણ્યમ ચ પશૂન વાપે ધાન્યમ ભૂમિમથા પિવા લોકત્રયીં વિત્તપૂર્ણાં શુધિતો નેચ્છતિ ક્વચિત. ભૂખ લાગી હોય માણસ તો ગમે તે આપો એને સારું ના લાગે. ભૂખ્યો હોય પેલી આવે છે દ્રષ્ટાંત કે માણસના મગજ માથા પર એકદમ ગરમી હોય અથવા અહીંયા જટાની અંદર આગ લાગી હોય ને દોડતો હોય માણસ, એક જ વસ્તુને દેખાય કે ક્યારે હું તળાવમાં કૂદકો મારું, અથવા માથું ગરમ ગરમ થઈ ગયું હોય, તપી ગયું હોય, એક જ વસ્તુને જણાય કે ક્યારે હું અહીંયા તળાવમાં કૂદકો મારું, ત્યારે ચોકલેટ આવે કશું જોઈએ નહીં તે વખતે, એને કશું ના જોયે. તેવી રીતે માણસ ભૂખ્યો તો હોય એને ગમે તે આપો નહીં જોયે, કશું ના જોયે તે વખતે માણસે કશું દેખાય જ નહીં. હિરણ્યમ જે પશુમ વાપી, એને સોનું આપો, પશુઓ આપો, થોડો અવાજ મોટો કરો. ધાન્યમ ભૂમિ મથા પીવા, એને ધાન્ય આપો. ધાન્ય એટલે ખાવાનું ધાન્ય નહીં, ખાલી ધાન્ય આપવાનું, એટલે જે સંપત્તિ કહેવાય એમાં આ બધાનો સમાવેશ થાય, સુવર્ણનો સમાવેશ થાય, પશુનો સમાવેશ થાય, ધન ધાન્યનો સમાવેશ થાય, ભૂમિ આ બધા. એ જમાનામાં ધન એટલે એ વખતે મેં આ રૂપિયાની નોટો મોટો બધું નહીં હોય, ત્યારે આ બધી વસ્તુઓ જે છે એ સંપત્તિ ને અંતર્ગત ગણાય, તો ખૂબ બધું ધાન્ય આપવામાં આવે. એટલે આ બધી પીપો પીપડાઓ ભરી ભરીને ધાન્ય લે તો કે નહીં જોઈએ કશું. ભૂમિ એને ખૂબ પૃથ્વી આપવામાં આવે. અથા વિવા લોકત્રય વિત્તપૂર્ણ, આ ત્રણેય લોક એને આપવામાં આવે. સ્વર્ગ નરક સ્વર્ગ પાતા અને પૃથ્વી આ બધા લોક વિત્ત પૂર્ણામ, બધા વિત્તથી પૂર્ણ ત્રણેય લોક એને આપવામાં આવે. લેવે ક્ષુધી તો નેચ્છતી ક્વચિત, જેને ક્ષુધા ભૂખ્યો માણસ છે કશું મને કઈ ના જોયે, અત્યારે મને ખાવાનું આપો બીજું કશું ના જોયે. પહેલી પાંચ દંતમાં છે કે ભાઈ તમે એને સોનું આપો, પશુ આપો એ તો ભૂખ્યા માણસ ના જોઈએ, એને ધાન્ય આપો, અનાજ આપો કેમ ના જોઈએ, અનાજ તો જોઈએ જ ને. એટલે એ કહે છે ધાન્યાદિકમ ધનત્વે ન ઈચ્છતે, આ ધનની તુલના એટલે ધનની ગણનામાં આપણે ધાન્ય ગણતા હોઈએ. સોનું કહો, પશુ કહો, ધાન્ય કહો, આપણે જોઈએ ધનની ગણનામાં આવે છે, સંપત્તિની ગણનામાં આવે છે. એટલે સંપત્તિના રૂપમાં અપાયેલું ધાન્ય છે એને ના જોઈએ. અન્નતયા તો ઈચ્છતી એવ, એને અન્નના રૂપમાં આપવામાં આવે તો જરૂર ઈચ્છે, પણ ધનના રૂપમાં એ કશું ધન ઈચ્છતો નથી. અત્યારે કહેવાનું તાત્પર્ય એ છે કે માણસ ભૂખ્યો હોય ત્યારે એને એનો લોભ છે, લોભ પણ એકદમ શાંત થઈ જાય છે, એની નિદ્રા પણ શાંત થઈ ગઈ, નિદ્રા આવતી નથી, ક્રોધ શાંત થઈ ગયો, કામ શાંત થઈ ગયો, આ લોભ પણ શાંત થઈ જાય છે.
त्रयाणाम कामादीनाम महाबानाम विजयम अभिनयति। आ प्रकार है अत्र कामादि काम क्रोध लोभ तो महाबला महाबलानाम महाबलवान से अत्रण तो इमना पर विजय प्राप्त करना राक्षसा से ए बतावे से अभिनय से बतावे से के इमना पर विजय प्राप्त करे एटले शू ये लोगो पराजित थया काम क्रोध लोभ क्षुधादि पराजित थया। पराजित थया कई रीते कहवाय तो कैसे पछीना श्लोक में अच्छा पेलो रह गयो थोड़क त्यानी से पादनोद में धनमी वस्तुअंतरार्थम रक्षितुम यत्यते नैव क्षुधातरो धान्यम रक्षति इत्यर्थः। तो आ भूखियो मणस धान्य दरकार नहीं करते शु कारण अन्न रूपे धान्य आपो तो दरकार नहीं करते कारण धन शेना माटे से धनम ही वस्तुअंतरार्थम रक्षितुम यत्यते मणस हमेशा धन थी बीजी बड़ी वस्तुओ वस्तुअंतरार्थम बीजी वस्तु प्राप्त करवाड़े अपने धन की रक्षा करिए धन शेन मे हो जीथी आप धन कोई खावानुं नथी धन सीधे सीधे उपयोगी नथी पण धन वडे आपणे बीजी बीजी वस्तुओ खरीदी शकीए अने तेथी ए माडे आपणे धननुं रक्षण करीए जीथी आपणे इच्छित वस्तुओ खरीदी शकीए। नैव क्षुधातरो धान एटले ए तो धान्य जो धनना रूपमां रक्षा करवा मांगे आपणे पण धान्य आपणे पण एनुं रक्षण करीए आपणे भरीए छ महीनानुं बार महीनानुं भरीए कोठी वगैरह में भरी है रक्षण करिए ये धनना रूप में जिसे अपने काम लागे पर नीवक सुधा करो धान्यम रक्षते भूखियो मानस अपने इन्हें धान्य आप ये केले भी है धनना रूप में रक्षण कर हुए ने रस न थी इन्हें अन्य तरीके रस से इन्हें वित्त के धन के संपत्ति तरीके इन्हें इन्हें इच्छित न थी। चल पछी ना 280 ना श्लोक में कहे काम क्रोधस्तथा लोभ जितलोकत्रया इमे क्षुधा पिशाची भयतः वापि यान्ति बिभीतवत काम है क्रोध है तथा लोभ है। काम क्रोध है लोभ उतरे गवाच जित लोक त्रयाहाय में जितम लोक त्रयम यही ही ते जिमें स्वयं मात्र लोक विजय प्राप्त कर सिद्धार्था नहीं वह क्वचित भी सदैवा सुर नरे निवर्तन्ते नित्यम काम देव नु वर्णन करम आयो ने महिम स्त्रोत्र अंदर कि जेना पोताना बाण क्यारे पण विजय प्राप्त करावर सदैव असुर नरे देवता होय असुर होय मनुष्य होय कोईना पर विजय प्राप्त करावर कामदेवना बाण क्यारे पाछा फरता नथी त्रणे लोक पर विजय प्राप्त करनो अने काम होय एटले क्रोध होवानो छे आ क्रोध काममांथी जन्मतो होय लोभ पण काममांथी जन्मे जयरे काम जगत पर विजय प्राप्त करता क्रोध लोभ पण जगत पर विजय प्राप्त करवाना फिर को सत्यम मिथ्या नहीं कहू स्वामी जी के आ सत्य भले मैं समझ ना पड़े सत्यम मिथ्या से मैंने कहू ये बड़े कह रहे थे भजी को सत्यम कंप्यूटर केव से लोभ शू शू करे अपने एम के अमेरिका में लोभ है बधु कड़ूस थी गयु अहिया लोभ तो बधे हो हिंदुस्तान बधे हो एटले आ वस्तु भल भला पर विजय प्राप्त करो भल भला लोगों ने विचार करो हम बराक ओबामा एना बे सेक्रेटरी निमणूक माटे एने एनी नॉमिनेट करेला एमने जता रहेवू पड्यो ए लोको एमने छूटा थई गया केम छूटा थई गया एमने टैक्स ज भर्यो विचार करो आटला मोटा माणसो जेमने सेक्रेटरी बनावा छे देशना एटले एना पछी एनी स्थिति आवे एमनी पदवी तो एवी मोटी छे
પરંતુ ટેક્સ ઇરેગ્યુલારિટીઝ પછી ટૂંકમાં ટેક્સ ભર્યો જ નથી એ લોકોએ. આ બધા આવા લોકો એટલે લોભ કોને કોને નથી ફસાવતો. કામ આ બધા પ્રેસિડેન્ટ કેટલાય બધા, આ બધા એકવાર પ્રેસિડેન્ટ ગયો એટલે જાત જાતની કથાઓ બહાર આવે. કોઈ માણસ ગમે તેટલો મહાન માણસ એકવાર એની ખુરશી છોડીને જાત જાતની વાતો યાદ આવે. અમેરિકા તો જાણીતો દેશ છે કે પોતાના નેતાઓને કેવી રીતે પાડવા, પગ ખેંચવા. એકવાર એ લોકો સત્તા પરથી, પદવી પરથી ગયા પછી જાત જાતની કથાઓ કહી કે એની કેમ બદનામી કરવી, કઈ કઈ કથાઓ બધી, કોની સાથે શું સંબંધ હતો વગેરે. કામ ક્રોધ લોભ જીત લોક ત્રયા એમે. આપણે ત્યાં આમ કહેવા માંડે છે ઋષિ મુનિઓ વગેરેની કથા કહેવામાં આવતી હોય, બીજું કઈ નથી. એવું નથી કે ઋષિ મુનિઓ આવા જ હતા કે આવા હોય, એવું નથી. પણ આ તો કામ વસ્તુ કેવી છે, કેવી વિજય અહીંયા પણ આમાં કહેવામાં આવ્યું ને. અશ્વિની કુમાર પર ક્રોધે કેવો વિજય પ્રાપ્ત કર્યો અને ઇન્દ્ર સામે કેવા લડવા તૈયાર થઈ ગયા. એટલે કહ્યું ને કે આ ક્રોધ તો કામનો પુત્ર છે. અત્યારે કામ ને ક્રોધ એમના પર વિજય પ્રાપ્ત કરીને સ્વર્ગમાં આવ્યા ખરા, પણ અત્યારે તમારી પાછળ પડ્યા છે, પાછળ તમારા પર વિજય પ્રાપ્ત કરવા આવી ગયા છે. એટલે ચેતજો. જીત લોક ત્રયા હોય એમ, જેમણે ત્રણ લોક વિજય પ્રાપ્ત કર્યો એવા કામ ક્રોધ લોભ, પણ ક્ષુધા પિશાચી ભય રહ, એ પણ ભયભીત હશે. કોનાથી? ક્ષુધા રૂપી પિશાચીથી. ક્વા પિયાંતિ વિભીતવત, અને ક્યાં ભાગી જાય છે. આમ જોઈએ તો બિલાડી આવે અને બિલાડીથી ભયભીત ઉંદર ક્યાં ભાગી જાય ખબર જ ના પડે. તેવી રીતે આ ક્ષુધા નામની પિશાચી આવે ત્યારે આ કામ ક્રોધ લોભ એને ભયભીત થયા હોય તો ક્યાંય ભાગી જાય છે ખબર નથી પડતી. એટલે અભિનયથી બતાવે છે. અભિનય કરવો એટલે કે વર્ણન કરીને બતાવવો કે કેવી રીતે આ ક્ષુધા એ આ બધા દોષ પર વિજય પ્રાપ્ત કરે છે. કામાદિભ્ય હીન બલાનામ ગુણાનામ વિજય કૈમુત્યમ અભિનયતી. આવા અત્યંત પ્રબળ કામ ક્રોધ લોભ પર ક્ષુધાએ જયારે વિજય પ્રાપ્ત કર્યા હોય ત્યારે દુર્બળ એવા બિચારા સદગુણો, દેવતાઓ દુર્બળ હોય, સદગુણો દુર્બળ હોય. એટલે જૂના જમાનામાં ભારતના લોકો આ રીતે આક્રમણનો ભોગ, દુર્બળ લોકો, પેલા બધા જંગલી લોકો, પણ છતાં એ લોકોમાં પેલું સ્નાયુનું બળ બહુ જ હોય. આ રાક્ષસોમાં અસુરોમાં સ્નાયુનું બળ બહુ જ હોય. એટલે આવી એને આક્રમણ કરે અને રંજાડ કરે ખૂબ જ. એટલે આ પ્રબળ જે આવા દુષ્ટ છે કામ ક્રોધ લોભ, એના પર જયારે ક્ષુધાએ વિજય પ્રાપ્ત કર્યો હોય ત્યારે દુર્બળ બિચારા અસત્ય શૌચ વગેરે જે સદગુણો છે એની તો વાત જ શું કરવી. કહ્યું કે ન્યાય કેવું વક્તવ્ય, તો એની વાત જ શું કરવી. એ બતાવે છે કામાદય હતી. કામાદયો યદા શુરા પ્રાપિતા હિ દશામિમાં સદા તૈર્વિજિતા યે સ્યુઃ વરા કા હિ ગુણા ઇમે. કામાદયો યદા શુરાઃ પ્રાપિતા હિ ઇમાં દશામ. શુરા કામાદય, આ કામ ક્રોધ આ બધા જે અત્યંત શુરવીર છે બધા પર વિજય પ્રાપ્ત કરનારા છે. ઇમામ દશામ પ્રાપિતા યદા, એ લોકોની જયારે આ દશા થાય અર્થાત આ ક્ષુધા જયારે આવે ત્યારે ક્યાંય ને ક્યાંય ભાગી જાય છે એવી એમની દશા જો થતી હોય તો તથા તહી વિજિતા યે સ્યુ, ત્યારે કામ ક્રોધ વગેરે લોકોએ આ દોષોએ જેમના પર વિજય પ્રાપ્ત કર્યો છે એવા ગુણા એટલે સદગુણો, સત્ય અહિંસા વગેરે સદગુણો હંમેશા કામ ક્રોધથી હારી જનારા છે. દુનિયામાં બધા લોકોને અહિંસા અને સત્ય પ્રિય જ છે, બધા લોકોને સદગુણો પ્રિય જ છે, દરેકને પ્રામાણિકતા પ્રિય છે, દરેક મનુષ્ય પોતે પ્રામાણિક રહેવા જ ઈચ્છે છે, કોઈને અપ્રામાણિકતા ગમતી નથી. તો માણસ અપ્રામાણિક કેમ બનતો હોય છે? આ કામ ક્રોધ લોભ જયારે આવે ત્યારે. બસ
ये लोग को मतलब आवे बच्चे युद्ध जा रहा था तेरे सामान्य रहते है आज दोष से एमनो विजय थतो होय छे। એટલે એમને કાબુમાં રાખીને આપણા જે સદગુણો છે એ સદગુણોને ખરેખર સ્થાપિત કરવા બહુ અઘરું કામ છે। એટલે કે આ દોષ પર કામ કરો તો લોભ રૂપી આ શત્રુઓ પર એમને કાબુમાં રાખવા અને સત્ય વગેરે કે પ્રામાણિકતા વગેરે જે સદગુણો છે એમને સ્થાપિત કરવા બહુ અઘરું છે, અત્યંત અઘરું છે। એટલે મોટાભાગના લોકો તો આ યુદ્ધની અંદર પરાજિત જ થઈ ગયા અને એટલા માટે दुनिया में चारे बाजू जगी बधा लोकोने नबड़ाई बतावे छे, भलभला लोकोने नबड़ाई बतावे छे। पुत्रादपि अर्थम अनर्थम भावाय नित्यम नास्ति ततः सुखलेश सत्यम। पुत्रादपि धनभाजाम भीति वगैरह वगैरह कहू क्यों अर्थ अनर्थ उत्पन्न करनारू छे वगैरह वगैरह। तो वरा कहा आ बिचारा आ सद्गुण तो केवा छे, ये तो गरीबड़ा छे बिचारा बापड़ा। सद्गुण कहवा बिचारा बापड़ा, पेला काम क्रोध लोभ कहवा ये तो बदा बहु प्रबल अने बहु जोरावर छे, हमेशा दादागिरी करनारा छे, आ बिचारा बापड़ा छे। एटले जयरे पेला पर आने विक्षुधाए विजय प्राप्त कर्यो होय त्यारे बिचारा बापड़ा सद्गुण तो बात अच्छू करवी एम कहे छे। कई मुद्दे कन्या वरा कहा ये बीजी पाद नद में कैसे सद्गुण ने तुम आवा बिचारा बापड़ा क्या कह सो। तो ये गुणा नाम जड़ त्याग है औत्सर्ग कह कि गुण नो त्याग एकदम जल्दी थी गया है ये तो सामान्य नियम है। गुण एटले सद्गुण वगैरह नो जरा आचरण करवानो आवे अने एमां लोभ वगैरह आवे त्यारे आ बिचारा गुण ने बाजू मूकी देवामां आवे छे। ये तो सामान्य नियम से बधाए लोग लोभ नहीं जारे प्रबल आवेग आवे त्यारे प्रामाणिकता ने बाजू मूकी दे। इतले हमने वरा कहा केम कहया एटला मळे कामना देहि प्राबल्याद इति अमीषाम वरागता। तो काम वगैरह प्रबल होवाने कारण आ सद्गुणो छे ए बिचारा बापड़ा छे एम कही शकाय। कारण के सद्गुण नो त्याग तो तरत थी जाए अथवा बीजी रीते कहवा सत्वस्यवा रजस दौर्बल्या गुणानाम वरागता। आ काम क्रोध लोभ क्या है रजोगुण ने तमोगुण वाला है। रजोगुण मे त्रमो जन्मेला है रजोगुण समुद्भव काम एश है क्रोध एश है रजोगुण समुद्भव। आज काम है एज क्रोध बने से ये रजोगुण में जन्मेलो रजोगुण जन्म आपना आ बदा जो अहिंसा सत्यवाह सत्वगुण में जन्मनारा सद्गुण एटले कहू सत्वसेवा रजस दौर्बल्यात। आ सत्वगुण से रजोगुण करता दुर्बल होवानो, तमोगुण सौथी प्रबल, रजोगुण जरा एनाथी दुर्बल, सत्वगुण एनाथी पण दुर्बल, आवी स्थिति छे। એટલે એમનું નામ સાધના છે જ્યાં આપણે સત્વગુણને સૌથી વધારે પ્રબળ બનાવીએ, રજોગુણને તમોગુણ કરતા પ્રબળ બનાવીએ પહેલા, જેથી રજોગુણની અસર નીચે આપણે નિષ્ક્રિય ના બની જઈએ પણ સક્રિય રહીએ। એ રીતે આપણે રજો એટલે તમોગુણ અમે નિષ્ક્રિય બનાવી દે તો આપણે એનાથી ઉપર ઉઠીને સક્રિય બનીએ, રજોગુણને સ્થાપીએ। રજોગુણ આપણને સ્વાર્થી બનાવે, એની ઉપર ઉઠીને આપણે નિષ્કામ બનીએ, નિસ્વાર્થી બનીએ। આ જાતનો પ્રયત્ન સતત કરવો એનું નામ છે સાધના, એ ભગવદ્ ગીતાની સાધના, કર્મયોગની સાધના। પણ ગુણાનામ વરાગતા, આ ગુણા વિચાર એકદમ નિર્વળ છે, કારણ કે રજોગુણ છે સત્વગુણ કરતા પ્રબળ છે, કે કામ ક્રોધ વગેરે છે બધા ગુણો કરતા પ્રબળ છે। ટૂંકમાં એક વાર ભૂખ પ્રબળ ભૂખ જન્મી ત્યારે આ કામ ક્રોધનું જ જયારે રાજને ચાલતો હોય ત્યારે અહિંસા સત્યની તો શું વાત કરવી। ગુણાનામ કામાદિભ્ય હીન બળતામ સ્ફુટાયતી। આ ગુણો જ સદગુણો જે છે એ કામ ક્રોધ કરતા બળમાં અત્યંત હીન છે,
अत्यंत उतरता से वा स्पष्ट करे से कामादीनाम कामादीनाम पुरस्थातुम एकस्यापि भवन्तिन गुणा सत्यादयस्ते कामाद्याः क्षुधया जिताः कामादीनां पुरस्थातुम् एकस्यापि भवन्ति न गुणाः सत्यादयः सत्यादयः गुणाः कामादीनां मध्ये एकस्य अन्यतमस्य अपि पुरः अग्रे युद्धे स्थातुं क्षमाः न भवन्ति। बद्धा गुणो भेगा थईने आवे ने अहिंसा सत्य वगैरह बद्धा गुणो भेगा थईने आवे अने आ काम करो लोभ आजे दुर्गुणो छे ने एमनामां एक साथे युद्ध करवानो बधा बधा भेगा थईने एक साथ युद्ध करवानो आवे आ काम करो लोभ वगैरह जे दुर्गुणो छे उनो एक पण जाय युद्ध माटे उभेलो होय એની સાથે યુદ્ધ કરવા માટે આ બધા ભેગા થઈને આવે। કામ આ પુરહ સ્થાતું એમની સામે ઉભા રહેવું એમની સામે લડવું ગુણા સત્યાદયઃ સ્થાતું ન ભવંતિ આ બધા ગુણો એની સામે ઉભા રહી શકતા નથી। આ બધા એક આ બધા ભેગા થઈને આવે હોય પેલા એક જ મુસલમાન હોય હિન્દુઓનું ટોળું હોય એક જ મુસલમાન બધા ભાગી જાય ટૂંકમાં એના જેવું છે। આ બધા સદગુણો જે છે ભેગા થઈને આવે એક જ ઉભો હોય કામ કે ક્રોધ કે લોભ તો પણ એની સામે ઉભા ના રહી શકે। તે કામાદ્યા ક્ષુધયા જીતા ટૂંકમાં આ દુર્ગુણો મને એકની સમક્ષ પણ આ બધા સદગુણો બધા ભેગા થઈને પણ જેનો સામનો કરી શકતા નથી એવા દુર્ગુણ જે કામ ક્રોધ છે એને પણ આ ક્ષુધાએ એમને પણ કાબુમાં રાખ્યા છે હતા એના પર પણ વિજય પ્રાપ્ત કર્યો છે। તે કામાદ્યા આપે ક્ષુધયા જીતા એ કામ વગેરે પણ ક્ષુધા પણ પરાજિત છે। ફલિતમાહ એટલે ફળ સ્વરૂપે શું પછી 281 શ્લોકમાં કહે છે इयं सर्वाधिका लोके क्षुधा नामापि दुस्सहा अनया परिभूतस्सन् अत्तुमैच्छत्सुतं स्वकम् अत्तुमैच्छत् इतर बे नकार बनी जाए नहीं आगळ आवे एटले इयम सर्वाधिका लोके इयम क्षुधा लोके सर्वाधिका क्षुधा नाम इयम लोके सर्वाधिका दुस्सहा आ क्षुधा जन क्या आवे छे आ जगत नी अंदर सर्वाधिका बधा थी अधिक छे बधा थी अधिक प्रबल वाळी छे दुस्सहा जेने सहन करवी अत्यंत दुष्कर छे कठिन छे। एटले आ बधा श्लोको नी अंदर આ ગ્રંથકારે આ સિદ્ધ કર્યું ફલિતમ સિદ્ધ કર્યું કે આ જગતની અંદર આ ક્ષુધા જે છે એ બધા કરતા અધિકા દુસ્સહ બી ઘણી વસ્તુઓ છે જે સહન કરવી અત્યંત કઠિન છે પરંતુ આ ક્ષુધા જે છે એને સહન કરવી અત્યંત કઠિન છે સૌથી વધારે કઠિન છે સહન કરવી આ ક્ષુધાને। એટલે ટૂંકમાં ક્ષુધાથી પ્રેરાયને માણસ કઈ દુષ્કર્મ કરતો હોય તો એનો વાંક નથી એ જ કેટલા કહેવા માંડે આવું કહ્યું। ક્ષુધાથી પીડિત થયેલો માણસ ગમે તે કરે ચોરી પણ કરે કોના પર હુમલો પણ કરે ગમે તે કરે એટલે ક્રોધને વશ થઈ જાય લોભને વશ થઈ જાય કામને વશ થઈ જાય તો વાંક કેટલામાં ના કહી શકે કે આ બધા કરતા ક્ષુધા પ્રબળ છે। એટલે માણસ પોતાના ઘરનું પૂરું કરવા માટે આવા બધા આપણે ચોરી કરતો હોય તો આપણે એટલું દોષ એને ના આપી શકીએ। જે માણસ જે લોભની ચોરી કરતો હોય મોટાભાગની ચોરી તો લોભથી થાય છે મોટાભાગના ભ્રષ્ટાચાર થાય છે એ તો લોભથી પ્રેરણ થાય છે જેની પાસે છે એ લોકોને વધારે જોઈએ છે
પણ કેટલાક ગુના એવા થાય છે કે માણસ પાસે છે જ નહીં. બિચારાને પોતાના પરિવારને કેમ ખવડાવવું, શું કરવું, એની પાસે કોઈ સાધન નથી. એટલે પરવશ થાતે આવીને પછી શિવડાવો કે ગુનો કરી પાસે, તો એ ગુનો ક્ષમ્ય છે. એટલો બધો અક્ષમ્ય નથી જેટલા પેલા ગુનાઓ છે. પણ અહીં તો આ ક્ષુધા દુસ્સહા, સર્વાધિકા દુસ્સ બધા કરતા દુસ્સ એને સહન કરવી અત્યંત કઠિન છે, એ પૂર્વાર કર્યો આ બધા શ્લોકોમાં. એટલે ટૂંકમાં આ પુરવાર કરવા માટે ઘણી અતિશયોક્તિ આપણને જણાય, એમાં અતિશયોક્તિ અને આપણે અર્થવાદ કહીએ. પોતે જે સિદ્ધ કરવા માંગે છે એ સિદ્ધ કરવા માટે પોતે જે કહેવામાં આવે એની પ્રશંસા કરે, બીજાની નિંદા કરે, અને તેથી આ ક્ષુધા જે છે એ પિશાચી છે, પિશાચીની છે. એ પુરવાર કરવા માટે કે બધાને ખાઈ જનારી છે, કેવું બધા પણ વિજય પ્રાપ્ત કરેલો છે, કેવું કોઈ એની સામે ટકી શકતું નથી. અંતેથી હિરણ્ય ગર્ભ પણ એને વશ થઈ ગયો. એટલે જ કહ્યું અને આ પરિભૂત સન, અંતેથી આ ક્ષુધાથી પરિભૂત થઈને, અભિભૂત થઈને, પરાજિત થઈને, એને કાબુમાં આવીને સ્વકમ સુતમ અતુમ ઐચ્છદ ઉત્તરા દેવ એ શેષ હે. દેવ આ હિરણ્ય ગર્ભ જે છે પોતાના પુત્રને પણ ખાવાની ઈચ્છા કરી, એટલે મોં પહોળું કર્યું. એ ખાધું નથી પણ મોં પહોળું કર્યું, શેના માટે? ખાવાની ઈચ્છા. એટલે આમ હિરણ્ય ગર્ભને ખાવાની ઈચ્છા જન્મી એ સમજી શકાય એવી છે, કારણ કે ક્ષુધા આટલી બધી દુસ્સાહ છે. આ હિરણ્ય ગર્ભ એટલે એને પોતાનું મોં પહોળું કર્યું, મુખમ અભિવ્યાદાત એક જે કહ્યું એ આટલું સમજાવ્યું. પછી પેલા એ ભાણ અકરોત, એને ચીસ પાડી, ભાણ એમ કરે, ચીસ પાડે. વિરાજ હે વિલાપ હ, તો વિરાટે જે વિલાપ કર્યો એનું હવે વાત કરે છે પછીના શ્લોકમાં. એટલે કહે છે અથ પ્રજાપતિ સંજ્ઞે વિરાજી તાદૃશ્ય એવ ભયસ્ય અર્થાત પરસગમ સ ભાણ ઇત્યાદિ અંશું વ્યાકરોતી. એવમ હિરણ્ય ગર્ભે જીવકોડી પક્ષપાતી ક્ષુધા દોષો દર્શિત. આ રીતે આ બધા શ્લોકોની અંદર હિરણ્ય ગર્ભના પક્ષમાં જીવકોડી પક્ષપાતી આગળ વર્ણન કરવામાં આવ્યું કે હિરણ્ય ગર્ભ ઈશ્વર કોટી, એનામાં ઈશ્વરના ગુણ પણ છે અને જીવના ગુણ પણ છે. એટલે ક્યારેક હિરણ્ય ગર્ભનું જીવ રૂપે વર્ણન કરવામાં આવે, ક્યારેક ઈશ્વર રૂપે વર્ણન કરવામાં આવે, બંને રીતે. આ ગ્રંથકારમાં બંને રીતે વર્ણન કરવામાં, આ જે ક્ષુધાનું વર્ણન કરવામાં આવ્યું હિરણ્ય ગર્ભમાં, એ હિરણ્ય ગર્ભ જીવ પક્ષના હોય, જીવ કોટીના પક્ષમાં એ પ્રકારે વર્ણન કરવામાં આવ્યું. કે જાણે સામાન્ય માણસ જીવ ના હોય, સામાન્ય જીવ જેવી રીતે આ ક્ષુધા વગેરે પીડિત થતા, એવી રીતે કેમ પીડિત થયા? એને વશ થઈ જતા, વશ થઈ ગયા, અને જે હાથમાં આવીને ખાઈ નાખે એવી રીતે ખાવા માટે તૈયાર થયા, એમ સામાન્ય જીવ જે પ્રકારનું વર્તન કરે એવું વર્તન હિરણ્ય ગર્ભે પણ કર્યું એ આ બતાવવામાં આવ્યું. અથ પ્રજાપતિ સંજ્ઞે વિરાજી, હવે એનું પુત્ર વિરાટ, પ્રજાપતિનું નામ છે વિરાટ, તાદૃશ્ય ભયસ્ય, એ પણ જીવ જ છે. વિરાટ પણ ઈશ્વર છે અને જીવ છે, વિરાટમાં પણ બંને અંશ છે. ટૂંકમાં પૂર્વ જન્મોની અંદર એમણે ઉપાસના કરેલી, જીવ હોવા, જીવ હતા અને ઉપાસના કરેલી, એ રીતે એમનામાં જીવ અંશ પણ છે. ઉપાસના કરીને આ સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે ઈશ્વર અંશ પણ છે. તો વિરાજી તાદૃશ્ય એવ ભયસ્ય, એટલે જીવ ગોડી પક્ષપાતના, વિરાટની અંદર પણ એને જીવ કોટી, જીવની કોટીમાં મૂકે એ પ્રકારના ની મર્યાદાઓ વિરાટમાં પણ છે એ બતાવવા માટે. ભયસ્ય આ ક્ષુધા પણ છે, અને એક ક્ષુધા પણ માણસને જીવની કોટી મૂકે છે. બ્રહ્મ તો અશનાયા પીપાસા, આ બધાથી મુક્ત છે, પર છે, પણ અશનાયા પીપાસાને વશ હોય જીવ કોટીમાં છે. તેવી રીતે આ કામ ક્રોધ ભય વગેરે વશમાં એ પણ જીવ કોટીમાં છે. અભયમ પ્રતિષ્ઠા વિંદતે, આ જ્ઞાની પુરુષ છે અથવા ઈશ્વર તો ભયથી મુક્ત છે,
विराट तो भयभीत है, तादृशस्यैव भयस्य अर्थात प्रदर्शकम्। अब एने भय लागे एवं कहू नहीं, पर मोह फाड़ू एटले एने भूख लागे एवं आपणे कहीए, आने भय जन्मे एवं कहू नहीं, पण चीस पाड़ी एटले एने भय थी चीस पाड़ी, तादृशस्यैव भयस्य, ए पण एने जीव कोटियो उकनार जे भय छे एनु प्रदर्शन करनार, स भाण अकरोत, एने भाण एवो शब्द उच्चार्यो, इत्यादि अंशम व्याकरोति, ये अंश छे एनी व्याख्या करे छे, एवं प्रवृत्तमिति। एवं प्रवृत्तम जनकम विदारित मुखम सुतः निरीक्ष भयमापन्नः शब्दं भाणिति सोऽकरोत्। एवं प्रवृत्तम जनकम विदारित मुखम सुतः निरीक्ष, एवं प्रवृत्तम अत्तुम प्रवृत्तम, आ प्रकार है पोताने खावाने प्रवृत्त थयेला, पोताना पिताने जोईने विदारित मुखम, पोताने खावा माटे जेने पोतानो मोह पड़ो कर्यो छे, पोताने पिताने जोईने सुतः निरीक्ष, अब जोईने सुतः अत्तुम प्रवृत्तम प्रसाद मुखम च पितरम विलोक्य भयम प्राप्त है। सुत विराट अनया परिभूत सन नहीं भयम निरीक्ष भयम आपन्न है, इन्हें जुए जो भयभीत थी गये विराट भाण शब्दम अकरोद, भाण दि आकार शब्दम अकरोद, भाण ए प्रकार भाण वो बोले तो के जो मोह पड़ो करो विराट भाण एम कर देना चीज पाड़े, ये शू बतावे जेनामां एना पक्षे भय बतावे छे, पिरान पक्षे क्षुधाथी अभिभूत थो बतावे छे, आना पक्षे भय बतावे छे। हवे देहाभिमान निंदा, केम विराट ने भय जन्म्यो, तो के देहमां अभिमान, देहमां अहम भाव होने कारण भय जन्म, पोताने खाई जाए को खाई जवाना छे, जारे विराट एम कहे के मने खावा प्रवृत्त थया छे पिता, मने एटले कोने देह ने, तो खरेखर तो देह ने खावाने प्रवृत्त थयेला, अने आ कहे मने खावा प्रवृत्त थया एटले देह ने हूँ माने त्या जाऊ कहवाय ने, एटले भय शेने कारणे जन्म्यो, देह मां अहम भाव होने कारण, एटले देह अभिमान निंदा क्या जो आ देह मां अहम अभिमान कहो कि देह मां जे अहम भाव कहो ए केवो निंदनीय छे, ए केवो भय जन्मावे छे, एने कारणे बीजा जे के भय ने कारणे जे बीजी वस्तु जन्मती होय, धर्मनो त्याग करो एवं बधु, अने तेथी धर्मनो त्याग थाय अधर्मनो आचरण पण थाय, आ बधुं भय ने कारणे थतो होय छे, अने तेथी भय एक महान दोष छे, ए दोष जन्म्यो छे देह मां अहम भाव ने कारण, देह मां आसक्ति ने कारण ए आसक्ति वळी अहम भाव मां जन्मी छे। येन संस्कार द्वारा विराज अपि भयम जनितम तम देहाभिमानम सकारणम निंदति अहो इति दशभिः, अहो थी माळे ने दश श्लोक निंदर ग्रंथकार आ देहाभिमान सकारण निंदते, देह में अहम अभिमान एटले देह में अहम भाव जे छे कारण सहित, एनुं कारण शुं के अज्ञान, अज्ञान ने कारण देह में अहम भाव जन्मे छे, देहाभिमान निंदा करे छे अने एनुं कारण जे अज्ञान छे एनी पण निंदा करे छे, तो शा माटे येन सभिराज्यपि भयम जनितम, जेने कारणे विराट मां पण भय जन्म्यो देहाभिमान ने कारण, तो कोई कहसे के भाई मैं कई जानी जो ने देहाभिमान नहीं करू, मैं कोई संकल्प नहीं कर के हूं देह छू, ए संस्कार द्वारा जन्मे त्यार थी जावे ते देह में अहम भावना संस्कार लईने मनुष्य जन्मता है, प्राणी मात्र जे कोई जन्मे छे
देह ने अंदर अहम भावना संस्कार लेने जन्मे छे, संस्कार द्वारा। એટલે અવિદ્યા તો અનાદિકાળથી ચાલતી આવે છે, અને અનાદિકાળથી દેહ અહમ ભાવ હોય એવો સંસ્કાર લઈને દરેક જીવ આવતો જ હોય છે, એને કારણે દરેક જીવ ભય લઈને પણ આવતો જ હોય છે। અતેથી વિરાજી અભી આ પ્રકારની પરિસ્થિતિ ધરાવનારા વિરાટની અંદર પણ ભયમ જનિતો, એનો જયારે ભય જન્મ્યો એ દેહાભિમાન, શું તો દેહાભિમાન, અને જેને કારણે દેહાભિમાન જન્મ્યું એ અવિદ્યાની આગળ निंदा करे छे। अहो तो पछीना श्लोक में कहे छे, अहो पापतमो देहाभिमानः प्राणिनामिह, क्षुधितं जनकं दृष्ट्वा यतो भीतस्सुतो भवत। अहो पापतमो देहाभिमान, अब आश्चर्य, अहो जरे कहते ग्रंथ का अगर आश्चर्य ना अर्थ में कहते अहो शु आश्चर्य से आ देहाभिमान तो जो कि आश्चर्यजनक है, ये देहाभिमान बोले ज आश्चर्यजनक है। क्या देहाभिमान नाम शु वस्तु से कि अहो आश्चर्य रूप अनिर्वचनीयत्वात्, आ देहाभिमान ने समझा सकता है जना थी। देह जे अनात्मा छे एमां आत्मबुद्धि जन्मी ज केवी रीते, आत्मा ने अनात्मा ने कोई प्रकारनो संपर्क होत तो बराबर छे, परंतु आत्मा ने अनात्मा साथे कोई प्रकारनो संपर्क ज नथी। जेवी रीते आकाश ने घड़ा साथे कोई प्रकारनो संपर्क ज नथी, छतां पण आकाश पोताने घटाकाश माने, आश्चर्य महान आश्चर्य छे। आकाश सर्वव्यापक छे અને સાથે ઘડા સાથે કોઈ પ્રકારનો સંબંધ ધરાવતો નથી, અસંગ છે, નિર્લેપ છે। એવું આકાશ પણ આશ્ચર્યની વાત છે કે ઘડાની અંદર અહમ ભાવ કરીને પોતાને ઘટાકાશ જેવું માને છે, અનિર્વચનીયત્વ। આ દેહાભિમાન છે કે નહીં કહી શકાતું નથી, દેહાભિમાન નથી એમ તો ના કહેવાય, કારણ કે ના હોત તો ભય ના જન્મ્યો હોત। છે એમ તો ના કહેવાય, કારણ કે જયારે જ્ઞાન થાય ત્યારે જાણે છે કે હું તો દેહ નથી, અથવા દેહને જયારે હું માનવા આવે ત્યારે પણ ખરેખર એવું છે જ નહીં, કારણ કે આત્માને દેહ સાથે કોઈ પ્રકારનો સંબંધ જ નથી, એનો સંપર્ક હોય જ ના શકે। એટલે આ દેહાભિમાનને આશ્ચર્યરૂપ કહેવામાં આવે, કેવું આશ્ચર્ય છે, એનું સ્વરૂપ કેવું આશ્ચર્યમાં છે। અનિર્વચનીયત્વાત पापतम, आ देहाभिमान कहो, देह अहम भाव कहो, पापतम एटले सौथी वधारे पापी छे। आ पाप शुं करे खबर छे, अनेक प्रकार दुख जन्म आवे। पुण्य छे सुखनु साधन छे, पाप छे दुखनु साधन छे। तो आ देहाभिमान जे छे ने पाप केम कर्यो, कारण के कहते टीकाकार, जीवत है वह अंधता मिश्रादि संघ के भय पातना। आ भय महान दुख जन्मावे छे, अपना मन में जरा भय जन्मे तरह बहुत दुखी थी जाए, अपने ये दुख कोने साथे, ये दुख नी कोने साथे तुलना कर सकाय, जात जाता नरको छे, एमां घोर नरक छे। अंधतामिश्र नामनु घोर नरक जैसे, એ ઘો નરકમાં જે પ્રકારનું દુઃખ જન્મે, એવું દુઃખ આ પ્રાણીને ભયથી જન્મતું હોય છે। અંધતામિશ્રાદી સંજ્ઞકે ભય પાતના, તો જો આ દેહાભિમાન કઈ વસ્તુ છે, અંધતામિશ્ર નામનો જે નરક છે, એ નરક સમાન દુઃખ ઉત્પન્ન કરનાર ભયની અંદર એને ફેંકે છે। एतादृश प्राणिनाम देहाभिमान है, प्राणिनो देहाभिमान से देह अहम भाव आ प्रकार ना छे। बेमा शू पापणा करावड़ायो, दुख शू आप्यो, ए तो स्पष्ट है रे, स्पष्ट करे छे बीजी पंक्ति में, क्षुधितम जनकम दृष्ट्वा यतो भीतस्सुतो भवत। यतः कारण के क्षुधितम जनकम दृष्ट्वा,
જુએ છે આ પુત્ર કે પોતાના પિતા ભૂખ્યો છે, પોતાનો પિતા ભૂખ્યો છે, પોતાનો પિતા ભૂખ્યો તો પછી એની ભૂખ સંતોષવી જોઈએ ને, ભૂખ્યા બાપને દીકરો એના માટે શું ના કરે, પણ બાપ ભૂખ્યો છે તોય પણ આ એની ભૂખ સંતોષવા તૈયાર નથી, એ પોતાના દેહને વળગી રહેવા તૈયાર છે અને બાપને ભલે ભૂખ્યો છોડે, બાપ ભલે ભૂખથી મરતો હોય હું મારો દેહ નહીં છોડું, આ રીતે દેહનું અભિમાન કેવું છે કે એને બાપને ભૂખ્યો રાખે છે, મહાન પાપ એની પાસે કરાવડાવે છે, એટલે કહ્યું પાપ તમે મહાન પાપ કરાવનાર છે આ દેહાભિમાન રૂપી દોષ, શુદ્ધિતમ પિતરાપી દૃષ્ટવા સુતઃ અપી સન્ન, પોતાના પિતા અત્યંત ભૂખ્યા છે અને પોતે પુત્ર છે, ભાઈ ચાલો કોઈ ત્રાહિત માણસ ભૂખ્યો થયો તો આપણે ચાલી જાય ભલે, આપણે શું કરીએ, મારી પાસે કઈ છે નહીં, ત્રાહિત માણસ ભૂખ્યો તો બરાબર કઈ ના થાય આપણે, પણ પિતા ભૂખ્યા છે, સુતઃ અપી સન્ન હું દીકરો છું તો પણ, યતઃ દેહાભિમાનાદ ભીતઃ ભયવાન અભૂતિ, પોતાના પિતાને ભૂખ્યો જોઈને એ ભયભીત થઈ ગયો, શેને કારણે દેહાભિમાનને કારણે, એમાં કરુણા જન્મવી જોઈએ, જે પરિસ્થિતિમાં કરુણા જન્મવી જોઈએ એને એ પરિસ્થિતિને ભય જન્મ્યો, કારણ કે દેહમાં અભિમાન છે. હા પછી એ દેહાભિમાનનું સુંદર વર્ણન કરે છે, ચાલો એક શ્લોક આપણે જોઈએ, એમાંથી ખ્યાલ આવશે. આ ગ્રંથકાર એમની એનું મગજ પણ ખરું ચાલતું હોય છે બાપુ, કઈ કઈ વસ્તુઓ એમને સ્ફૂર્તિ હશે, એટલે આ દેહાભિમાનનો જે અહીંયા આગળ નિંદા કરી છે એ નિંદા રીત પણ બહુ આમ વિલક્ષણ છે. તો જુઓ આ પહેલો શ્લોક 284માં જોઈએ, ધર્મ પ્રતિબંધકત્વાચ દેહાભિમાન પાપરૂપ, આ દેહાભિમાન પાપરૂપ છે એનું એક કારણ બતાવ્યું કે એને ભય જન્માવ્યો, પોતાના પિતા ભૂખ્યા પિતાને જેને ભય જન્માવ્યો કરુણા જન્માવાને બદલે, ધર્મ પ્રતિબંધકત્વા છે અને એ ધર્મનો પ્રતિબંધક છે, એટલે આ દેહ આપણે ધર્મ કરવા માંગતા હોઈએ, દાન પુણ્ય કરવા માંગતા હોઈએ એને ધર્મ કહેવાય, યજ્ઞ યાગાદિ કરવા માંગતા હોઈએ, યજ્ઞ દાન તપ આવું કરવા માંગતા હોઈએ, પણ આ દેહાભિમાન આપણને એ પ્રકારના ધર્મના આચરણની અંદર પણ મચમાં આવે છે, આડખલી રૂપ થાય છે, એટલે ધર્મ પ્રતિબંધકત્વ છે એ ધર્મનો પણ પ્રતિબંધક બનતો હોવાના કારણે પાપરૂપ છે. પછીના શ્લોકમાં કહે છે ભક્ષયિષ્યંતિ, ભક્ષયિષ્યંત્ય દશ્વાન સર્વથા સ્વાત્મનિર્ગમે તથાપિ નાધુના દેહમ જનકાયાપિ યચ્છતે. ભક્ષયિષ્યંતિ અધઃ શ્વાનઃ, શ્વાન કૂતરાઓ, તો કૂતરાઓ અધઃ એટલે કે આ દેહને કહે છે કે ભાઈ ટીકાકાર સમજાવે, યદ્યપિ અધઃ શરીરમ શ્વાનઃ ભક્ષયિષ્યંતિ ઇતિ સર્વથા જાનાતિ, આ માણસ જાણે છે કે મર્યા પછી એકવાર આત્મા દેહમાંથી, જીવાત્મા દેહમાંથી વિદાય લે છે પછી આ દેહનું શું થવાનું છે, કૂતરા એને ફાડી ખાવાના છે. ચાલો એટલે જે સાધુ સંતોનું એવું થાય ને, જે લોકો જંગલમાં વગેરે રહેતા હોય એને કોણ દફ કરે, એની અગ્નિ સંસ્કાર કોણ કરવાનો છે, અને તેથી મરી ગયા પછી આ દેહનું શી હાલત થવાની છે, કૂતરા શિયાળ વગેરેની એ શું હાલત કરવાના છે, ભક્ષ એને ખાઈ જવાના છે, એટલે આ દેહની એવી હાલત થવાની જ છે. ક્યારે? સ્વાત્મ નિર્ગમે, એકવાર આત્મા દેહા જીવાત્મા જે છે આ દેહમાંથી વિદાય લે છે પછી આ કૂતરા જે છે એને ખાઈ જવાના છે. ઈદી સર્વથા જાણાતી, એ બધી રીતે જાણે છે કે આ દેહની શું હાલત થવાની છે. તથાપિ અધુના, પણ અત્યારે દેહમ જનકાય બી ન યચ્છતી, છતાં પણ અત્યારે અધુના જીવત દશાયામ, મર્યા પછી આવું થવાનું પણ જીવી રહ્યો છે ત્યારે,
जनकाय अपि पुतन पिता ने पण देह दानात्मकम धर्म न करो अत्यारे मोटो धर्म करवानी ने तक्ष यज्ञ दान तपस्या ने धर्म कहवामां आवे अत्यारे मोटो धर्म नु आचरण करवानी ने तक्ष शु पोताना देह नु दान करवा रूपी जे धर्म छे ए धर्म आचरण करे महानता के समक्ष उपस्थित थई गलावे पिताजी लई जाओ देह नु दान करे दे तो महान धर्म थई गया होत परंतु आ देह में अभिमान जैसे ए देह दान रूपी धर्म ना आचरण में अवरोध करे छे। जनका बीजा को देह नु दान न करो तो ठीक छे, पण जनकाय अपि पोताना पिता ने पण आ देह रूपी देह नु दान करो भी धर्म छे न करो ती नहीं करतो। यतः देहाभिमान रूपात प्रतिबंधकात तस्य पाप रूपतायाम कस्तुमशय है। कारण के देहाभिमान रूपात प्रतिबंधात देहाभिमान रूपी प्रतिबंध होने कारण है अवदान करतो नहीं तस्य पाप रूपतायाम कस्तुमशय है। अंत देहाभिमान ये पाप रूपी से ये वस्तु में शुभ संशय से कोई संशय नहीं। आम आ देहाभिमान नाम ना दोष छे ये केवो पापिष्ठ छे ये ग्रंथकार जुदी रीते समझा रहे छे। ओम पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेव वशिष्यते। ॐ शांति शांति शांति। शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेदि मूर्तिभेद विभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः। हरि ॐ श्री गुरुभ्यो नमः। हरि ॐ।